કે નેક્સ્ટ ટોપિક જ હતો એકચ્યુઅલી આવ્યો તો એનાથી તમારું આઈ થિંક આ સોલ્વ થઈ જશે ડ્રોવર વાળો પ્રોબ્લેમ. સો એપ બારની અંદર એકચ્યુઅલી તમે આટલે કોઈ બટન્સ પણ સેટ કરી શકો. આપણે જોઈએ ને કે નોર્મલી કોઈ ઓનલાઈન શોપિંગની એપ હોય તો આટલે સર્ચ મૂકેલું યા આટલે કાર્ટ મૂકેલું હોય તો એનો ઓપ્શન છે એક્શન્સ. એપ બારની અંદર એક્શન્સ આવે લાઈક આઇકન બટન. આપણે શીખા હતા આઇકન બટન અને એના ઓન પ્રેસ પર જે વસ્તુ ઓપન કરાવી હોય તે અને કયો આઇકન તમારે મૂકવો છે. સો આઇકન્સ ડોટ સર્ચ ઓકે ઓકે સો લાઈક ધીસ. પછી તમે ક્લિક કરી દો. હવે ઓબ્વિયસલી આ એક્શનની અંદર જો એરે છે આપણે ચિલ્ડ્રનમાં પણ આ જોયું હતું બરાબર. એનો મતલબ કે તમે આટલે મલ્ટિપલ વસ્તુ મૂકી શકો. ફોર એક્ઝામ્પલ આટલે આપણે કાર્ડ મૂકી દઈએ શોપિંગ કાર્ડ. ઓકે આ રીતે તમે ક્લિક બનાવી શકો. ઓકે અને આની અંદર બીજો પણ એપ બારની અંદર ઓપ્શન આવે છે લીડિંગ. ઓકે લીડિંગ એટલે આગળ તમારે કઈ વસ્તુ મૂકવી છે એટલે નોર્મલી એમએક્સ પ્લેયરમાં ખબર છે એટલે એ લોકોએ આઇકન મૂકેલો ઇમેજ મૂકેલી છે. ઓકે સો એ આ રીતે એ લોકોએ મૂકેલું છે લીડિંગ અને એક્શન્સ. હવે હા હવે એ જ શીખીએ. આટલે ઓબ્વિયસલી તમે આટલે આઇકન ધારો કે બટન યુઝ કરો યાર ચલો ઇવન આટલે હું એક આઇકન બટન યુઝ કરી લઉં. ઓબ્વિયસલી આની અંદર ઓન પ્રેસ આવશે અને આટલે એક આઇકન મૂકી દો. આ સર્ચની જગ્યાએ હું સેટિંગ્સનું આઇકન મૂકી દઉં. ઓકે તમારે હવે કોડિંગ શું સર્ચ કરવાનું છે કે તમે ડાયનામિકલી યા એવું કરી શકો કે કંટ્રોલથી કઈ રીતે કોડિંગથી કઈ રીતે તમે ડ્રોવરને ઓપન અને ક્લોઝ કરાવી શકો. એટલે હવે એવું કોડિંગ કરવાનું છે કે આના ક્લિક એટલે આ સેટિંગ્સના ક્લિક પર ઓન પ્રેસ પર તમારે ડ્રોવરને ઓપન કરાવવાનું છે. સો એના માટે એક લાઈન આ દર વખતે એ લોકો એક આપે છે. ના ઓપન ડ્રોવરમાં થોડી હશે. આ લાઈન છે સ્કેફોલ્ડ ડોટ ઓફ કોન્ટેક્ટ ડોટ ઓપન ડ્રોવરની મેથડ કે જેનાથી તમે ડ્રોવરને ઓપન અને ક્લોઝ કરાવી શકો. સો તમારી પાસે આઇકન બટનની ક્લિક ઇવેન્ટ મળી ગઈ એટલે બદલાઈ ગયું આવ્યું આ તો. ઓકે ચાલો મૂકીને જોઈએ. હવે આપણે આ ડ્રોવરને એક્ટિવેટ કરીએ. બરાબર ડ્રોવર એકચ્યુઅલી છે આ. ઓબ્વિયસલી તમે લીડિંગની અંદર એક અલગ આઇકન મૂકી દીધો એટલે ડ્રોવરનું જે આઇકન હતું એ નીકળી ગયું પેલું બર્ગર મેનનું આવતું હતું તે. ઓકે સો આ જગ્યા પર અમારે સી આ બિલ્ડર બનાવવાનું કહે છે. ચેક કરીએ. સારું ના ના એનાથી નહીં થશે. ઓકે સો કલર કા એ લોકોએ બિલ્ડર યુઝ કર્યું છે. સો લીડિંગની અંદર આ એક બિલ્ડર ક્રિએટ કરવું પડશે. બિલ્ડરમાં બી કોન્ટેક્સ્ટ સારું તો આ એક્શન વાળું સમજી લો. એક્શન ને લીડિંગમાં જે વસ્તુ આપણે કરી હતી એક્શન્સ ક્યારે યુઝ કરવાના કે જ્યારે તમારે
પર્ટિક્યુલર એપ બાર ની અંદર કઈ વસ્તુ સેટ કરવી હોય તો નોર્મલી બધા એપ બાર ની અંદર આઇકન સેટ કરે. ઓકે, સો આઇકન સેટ કરવા માટે આટલે એક્શન્સ યુઝ થશે અને એક્શન્સ ની અંદર તમે આટલે જેટલા આઇકન્સ મૂકવા હોય તેટલા મૂકી દો. ઓબ્વિયસલી વધારે મૂકવા જશો તો એ આટલે હાઈડ થઈ જશે. ઓકે, સો ઓબ્વિયસલી એક કે બે આઇકન્સ મેક્સિમમ. તો એના માટે તમારા એક્શન્સ ની અંદર કામ કરવાનું. ઓકે, લીડિંગ એટલે આગળ તો હા એપ બાર ની એપ બારમાં ટાઇટલ અને ટાઇટલ ની નીચે છે એક્શન્સ. હા, એટલે ટાઇટલ થયું, એપ બારમાં એક ઓપ્શન છે ટાઇટલ, ધેન એક્શન્સ એન્ડ ધેન લીડિંગ. લીડિંગ એટલે આગળ કઈ વસ્તુ મૂકવી હોય તો. સો લીડિંગ ની અંદર અત્યારે મૂકેલું છે બિલ્ડર. હા, એના માટે આવ્યું આ લીડિંગ છે. સો લીડિંગ ની અંદર ઓપ્શન છે બિલ્ડર. તમે બિલ્ડર યુઝ કરો યા એક આ આઇકન બટન મૂકો. આ તો અત્યારે તો આપણે ડ્રોવર ઓપન કરવાનું છે એટલે આટલે બિલ્ડર યુઝ કર્યું. બાકી તો તમે આઇકન બટન યુઝ કરી શકો. ઓકે, અને ડ્રોવર ઓપન કરવા માટે આની અંદર લખ્યું બિલ્ડર કન્ટેક્સ્ટ. ઓકે, અને તમારે આઇકન બટનના ક્લિક ઇવેન્ટ પર સ્કેફોલ્ડ ની અંદર ઓફ કોન્ટેક્સ્ટ એટલે જે કરંટ જે મેથડ એને કોલ કરે છે ને આઈડવા એનું કોન્ટેક્સ્ટ અને ઓપન ડ્રોવર નામની મેથડ છે. સો સ્કેફોલ્ડ માંથી તમારે ડ્રોવર ને ઓપન કરાવવાનું છે. પણ ડ્રોવર તો આપણે નીચે બને. હા, આ એની મેથડ છે સ્કેફોલ્ડ. ક્યાં આ કોન્ટેક્સ્ટ આ લાઈન છે, આ છે ઓપન ડ્રોવર નામની મેથડ જે ઇનબિલ્ટ એની અંદર મેથડ છે કે જેનાથી તમારું ડ્રોવર ઓપન થાય. ઓકે, સો લીડિંગ ની અંદર આપણે એક આઇકન સેટ કર્યો અને એના ક્લિક પર હવે આ ડ્રોવર ઓપન થશે. ઓકે, બીજું એક વસ્તુ તમારે કરવાની છે આટલે વોટ્સએપ જેવું કરવાનું છે. આ વસ્તુ સર્ચ કરવાની છે કે આ 3 ડોટ પર એમ ક્લિક કરે તો ત્યાંને ત્યાં આ મેનુ કઈ રીતે ઓપન થાય ને આ બધાને ક્લિક ઇવેન્ટ સી ના આ લિસ્ટ આ ટેક્સ્ટ છે કોલમ લઈ શકો. હા ઓબ્વિયસલી ને એના ક્લિક પર એક ખાલી પેજ ઓપન કરાવવું છે. એટલે આ ડિપેન્ડ કરે તમારે જ્યારે કોઈ એપ્લિકેશન બનાવશો ત્યારે ક્લાયન્ટ તમને આખી આની પીડીએફ પીએસડી ફાઇલ આપે. જે રીતે કે વેબસાઇટની પીએસડી આવે સેમ રીતે એપની પણ પીએસડી આવે. સો એમાં બધા પેજીસ લખેલા હોય. ઓકે, સો ફોર એક્ઝામ્પલ લિંક્ડઇન નહીં પિન્ટરેસ્ટ. પિન્ટરેસ્ટ પર એકચ્યુઅલી બધા પિક્ચર્સ તમને મળી રહે. ઓકે, પિન્ટરેસ્ટ પર આવો ઇન્ડિયાની સાઇટ આઈ થિંક ડાઉન છે. વેબસાઇટમાં એવું થાય. ક્લાયન્ટ તમને આટલી વસ્તુ આખી આપી રેડીમેડ આપી દે. આમાં પણ પીએસડી જેવું જ આવે પેલું માપવાનું કે આપણે કેટલી જગ્યા છે છોડેલી છે આ કઈ રીતે બનાવવું છે. જો આ બધી વસ્તુ આપણે શીખા છે. આ જો રાઉન્ડ ટેક્સ્ટ બોક્સ બનાવેલું છે. આ તો થોડું ઓછું દેખાય. રાઉન્ડ ટેક્સ્ટ બોક્સ, રાઉન્ડ બટન. આ રાઉન્ડ બટન તમે એલિવેટેડ બટન બનાવી શકો યા તમે કન્ટેનરથી કરી શકો. ઇમેજ મૂકેલી છે, આ કોલમથી ગોઠવેલી છે. ગ્રીડ. ઓકે, આ શીખવાનું છે. બોટમ નેવિગેશન ગ્રીડ વ્યૂ. ગ્રીડ વ્યૂ કઈ તો સહી ગ્રીડ વ્યૂ કરેલું છે ને. એક મિનિટ આપણે જોઈ લઈએ બતાવી દઉં. આ રહ્યું ગ્રીડ વ્યૂ.
ચિલ્ડ્રન આમ બનાવવું ડે એ આ ઓકે એ ગ્રીડ વ્યૂ હતું. સો ગ્રીડ વ્યૂ ઓલરેડી આપણે કરી લીધા છે. આ રીતની એપ આવે, આવું બધું બનાવવાનું હોય. ઓકે, સો જે ક્લાયન્ટ હોય બહારના ક્લાયન્ટ મોસ્ટલી તમને આખી ડિઝાઇનિંગ રેડી કરીને જ આપે, તમારે પછી એને ફ્લટરમાં આખી બેસાડવાની. ઓકે, ચાલો. સો ડ્રોવર વાળું કામ કમ્પ્લીટ થયું.